नमस्कार विद्यार्थी मित्रों, धोरण दस विजय गुजराती में गद्य नंबर चार भूली गया पछी भाग एक अने बे आपणे विस्तृत समझाया, एमां व्याकरणना मुद्दा समझ्या। आपणे वारंवार चर्चा करीए छीए रघुवीर चौधरी सुकामा चर्चा करीए छीए के कवि परिचयनी अंदर खास पूछाय छे माटे साहित्य प्रकार तो एकांतिमा अने संदर्भ साहित्य तो के त्रीजा कोषमां आपणे वात करी हती के सलोनी मनीषा अने नरेन बंने पाड़ोशी छे, बंनेनी वच्चे स्नेह संबंध छे अने बंने एक थवा मांगे छे त्यारे ए बंने एक नहीं नथी थई शकता। एनुं कारण छे के मनीषा छे ए नाना नाना जीवजंतुथी ने बहु भीती होय छे, ज्यारे नरेन छे फॉरेस्ट ऑफिसर होय छे। मनीषाना पिता एवं मानता हुए थे कि मैं मारी पत्नी, कारण के विराट भाई है पोते शिकारी था, मैं मारी पत्नी जंगल में जारे अमे बंने साथे गया तारे तराड़ना कारण गर्जना कारण एनु हृदय बंद थई गयु, मैं तो मारी पत्नी होई छे अने हूँ पोते तर विदुर जेवुं जिंदगी जेवुं छूं, एटले नरेन कुमार पण एवी जिंदगी न जुए એ ઉદ્દેશીને એમને બંનેના લગ્નને ના પાડે। આપણે ત્યાં સુધીનો અભ્યાસ કર્યો હતો વિદુર સુધીનો, એટલે નરેને તરત પછી કીધું કે એવું માન્યમાં નથી આવતું, બધું પડતું સારું લાગે છે, જેને માટેની મારી યોગ્યતા મેં કદી કલ્પી પણ ન હતી। એટલી જ વારમાં ત્યાંથી જે જીપ નીકળે છે ને જીપનું હોર્ન સંભળાય છે, એટલે આનંદે કીધું કે અહીંયા દીદી આવી લાગી ગઈ છે કે ચાલો હું જરા મળતો હોઉં। એને રે એને મનમાં એમ કહે છે ખરેખર તો એને સરસ મજાનું કામ કર્યું છે, મારે એને અભિનંદન આપવા માટે જવું જોઈએ, પણ એમને કહેજો હું કાલ સવારે એમને અભિનંદન આપવા આવીશ। સલોની કહે છે કે અમે સવારે 5 વાગે તાલીમ માટે નીકળીએ છીએ, કદાચ પ્રશ્ન પૂછી શકે સલોની અને બાકીના જે સભ્યો છે કેટલા વાગે તાલીમ માટે નીકળતા હોય છે, તો કે સવારે 5 વાગે। વાગ્ય અને વાગ્યમાં ઘણો બધો ફેર છે અને 10:30 અમે પાછા આવી જઈએ છીએ। એ તરત જ કીધું કે તમે તો અહીંયા કોણ કોણ લોકો છે એ તો ખબર તો બધી રાખો છો, એ તરત જ નરેનભાઈએ કીધું કે મારું એ કામ છે, મારી જવાબદારીનો ભાગ છે, કારણ કે આવી રીતે જ્યારે કોઈ જંગલમાં કોઈ ટ્રેકિંગ કરવા જતું હોય કે કોઈને ગાઈડ તરીકે ક્યારે કોઈ વ્યક્તિઓને લઈ જતા હોય ત્યાંના ફોરેસ્ટ ઓફિસરની જવાબદારી આવતી હોય છે કે ત્યાં કયા કયા લોકો કયા વિસ્તારમાં ફરતા હોય છે એ બધું એને જાણ રાખવું જરૂરી છે। એટલે સલોનીને બહુ સરસ મજાનો જવાબ આપ્યો કે મારી જવાબદારીનો ભાગ છે કે તમે અહીંયા આવ્યા હોય તો મને એટલું પણ ખ્યાલ તો હોવું જોઈએ, તમે એટલે કે અહીંયા કોણ કોણ અહીંયા જંગલમાં અત્યારે ફરી રહ્યું છે। કનોજ પ્રયોગ સલોની ચાર તારે નથી આવવું, સલોની કેમ દીદી અહીં નથી આવતા, એટલે તરસ કનોજે કીધું તારે નથી આવું, એટલે તરસનોને કીધું કે દીદી નથી આવતા દીદી એટલે કે મનીષા દીદી, કનોજ એ આવે છે પણ હું અને આનંદ વિરાટ બાપુને ગેસ્ટ હાઉસમાં મૂકવા દે, એ અહીંયા આવે છે પણ હું અને આનંદ બંને વિરાટ ભાઈ જે મનીષાના પિતા છે એ અહીંયા આવ્યા છે તેમને ગેસ્ટ હાઉસમાં મૂકવા દઈએ છે। ગેસ્ટ હાઉસ એ આમ તો હકીકતમાં ગેસ્ટ એટલે મહેમાન થાય, હાઉસ એટલે મકાન થાય, મહેમાનોને રહેવા માટેની જગ્યા, આમ તો મધ્યમ પદલોપી સમાસ પણ થાય,
सलोनी एमने नरेन भाई विषे कहीं खबर नहीं। सलोनी कीधु कि नरेन भाई अँ एवं एमने दीदी ने ख्याल नहीं कनोजे कीधु मने एवं कहीं खबर नहीं दीदी एवं कहीं बात पर नहीं करी। तो सलोनी तो खबर नहीं तो जीप केम आज जगह पर लाइ स्वाभाविक है कि एक बीजा जानता था कि नरेन भाई अँ से नरेन अँ से अने नरेन पण जानतो हतो कि मनीषा पण आया पण बने एकबीजा ने मळवाना प्रयत्न करता। कनोज आनंद तने लेवा चाल आवजो नरेन भाई। नरेन भाई के काय वांधो नहीं। ननो सलोनी अने कनोज जाय छे। नरेन थोड़ा लदला चाले छे जीप उपड़वानो अवाज स्वाभाविक एकांकी नाटक छे एटले अहींया एवा दृश्यो पण दर्शावा पड़े पण जीप जती जाय छे पण साथे साथे सलोनी जाए छे आनंद जाए छे विराट भाई जाए छे कनोज जाए छे जीप जती रही पण जीप माथी एक व्यक्ति अहींया रही गयो ए कोण होय तो स्वाभाविक छे तमे बधाने समझी शको छो के हकीकतमां कोण हतुं तो ए हती मनीषा। एक मणस ने मूकीने जीप उपड़ी गई एटले मन में कोक ने नरेन ने विचार आयो कदाच जीप में जगह नहीं हो एटला माटे हकीकत में एवं न ए मनीषा हसे आश्चर्यचिन्ह है। नरेन एवं विचार कदाच ए मनीषा पण होई शके अहीं ज आवे छे ए पण एमनी सामे गया आव मनीषा आ छोकराए भूमिका तैयार करी नहोतो तने ओळखी न शक्यो हवे अहींया संबंध विच्छेद थई गयो अने पाछा एकबीजानी समक्ष प्रत्यक्ष थाय छे त्यारे नरेन एवुं कहे छे के सारुं थयुं के सलोनी कनोज अने आनंद एने तारुं तो एवुं शुं उभुं कर्युं के एवुं तो प्रतिबिंब उभुं करी एवी तो तारी भूमिका उभी करी के कदाच हुं ओळखी ज ना शकत के तू कोण छे तो के मनीषा छे तू तो जाने सुंदरीमांथी शक्ति बनी गई छे। શું કહે છે નરેન નરેન મનીષાને કહે છે તું તો જાણે સુંદર બનીયામાંથી શક્તિ સ્વરૂપ ધારણ તો અહીંયા તમે હવે વિચાર કરો શું ઓળખી શકે છે હમણાં જ બધાને ખબર છે મહિલા સશક્તિકરણ તો સ્ત્રીઓ ધારે તે પણ કરી શકે છે અહીંયા એની વાત કરે છે કે તો તમે પાછળ પણ પ્રસ્તાવનામાં જોઈ છેલ્લે જોઈ શકો છો કે સ્ત્રીમાં ખૂબ જ શક્તિ છે તેને માર્ગદર્શન તક આપવામાં આવે તો એ સિદ્ધિના શિખરો પણ સર કરી શકે છે। શું છે તો કે એનામાં શક્તિ છે એ ધારે કરી શકે અને ધોરણ નવમાં એક સરસ મજાનો પાઠ છે પંગુમ લંગે તે ગીરે જેની અંદર આપણે અરુમા સિંહાની વાત કરીએ છીએ। હમણાં જ આપણે એક થોડાક સમયમાં અંતરિક્ષમાં ખ્યાલ નથી પણ એક દીકરી પાછી ઇન્ડિયાની એક દીકરી અંતરિક્ષમાં સફર કરવા જવાની છે ઘણા બધા આપણે એના માટેના સ્ત્રી સશક્તિકરણના આપણે રૂપો જોયેલા છે કે હવે તો બસ કંડક્ટરથી લઈ અને જે વિમાનના પાયલટ સુધી એ પોતાનું તેજોમય બતાવી રહી છે। મેં એવું જાણ્યું છે કે તે એક સરસ કુટુંબને બચાવ્યું છે તને અભિનંદન મનીષાએ કીધું આભાર। મને હતું કે આ મારું સ્વરૂપ જોઈને તું મને શું કરી ભેટી પડીશ જો કેવી સરસ મજાના બંને વચ્ચે વાતચીત થાય છે ને મનીષા એવું કહે છે નરેનને કે મારું આ સ્વરૂપ જોયું છે કારણ હું ગરોળીથી નાના એવા જીવજંતુને ડરવાવાળી વ્યક્તિ અને હું અત્યારે આ સાહસિક બની ગઈ છું મારું આ રૂપ જોઈને કદાચ ભેટી પડીશ। નરેન તું તો પહેલાં એટલી સુકુમાર હતી સુકુમાર એટલે કોમળ જ્યારે કોઈ પણ શબ્દની આગળ શું લાગતો હોય છે ત્યારે તે હંમેશા કર્મધારી સમાસ કહેવાય છે કર્મ
धारे समास। सो आवतो ए शब्द ने अगर बीजो एक उदाहरण जो है सुस्वर, तो एनो गुजराती शू थाय सारो अवाज, शू थाय सारो एवो अवाज जरे सु शब्द लागतो होय तो कर्म धारे समास कहेवाय छे। કે તારા જે તારા તેજની અદબ રાખવાનું મન થાય, અદબ એટલે કે તારા તેજનું મને માન રાખવાનું મન થયું, સાચે એક એક પલકારે પ્રશ્ન થયા કરે છે, અને એક એક પલકારે, પલકારો એટલે કે સેકન્ડનો છઠ્ઠો ભાગ, આંખનો પલકારો થતો હોય ને આપણે એમ કહેવાય છે સેકન્ડનો છઠ્ઠો ભાગ થતો હોય, મને એક એક પલકારે નવા નવા પ્રશ્ન થાય છે કે આ એ જ મને ઈચ્છા છે ને, આવેશથી ભેટી પડતા પણ સંકોચ થાય, અને હવે તો દીપ્તિ બંધ લાગે છે, કદાચ આવે મને એમ થાય છે કે લાવું તેને ભેટી પણ પડું, પણ એમાં મનમાં સંકોચ થાય છે કેમ, કારણ કે નરેન એવું સ્વીકારતો હતો કદાચ મનીષાએ કોકની સાથે લગ્ન કરી લીધા હોય, હવે તો શું લાગે છે કે દીપ્તિવંત લાગે છે, દીપ્તિબંધ એટલે કે પ્રકાશમય તેજોયમય, ક્યાંક એ જ મનીષા છે ને, મનીષા છું અને નથી, એ મનીષા છું અને નથી પણ કરી, એ છું એટલે કે તું જેને ઓળખતો છું એ છું જ, અને એ નથી એટલે હું જેવી એવી હતી એવી અત્યારે નથી, તે થઈ શકે એનો આનંદ છે, ગરોળ છે ડરના હવે મગર સાથે પણ શું કરે છે લડી શકે છે। મનીષે એક સરસ મજાનું ઉદાહરણ આપ્યું છે કે જે ગરોળેથી ડરનાર વ્યક્તિ હતા એ હવે કદાચ એક સમયે કોઈ જગ્યાએ દરિયાની આજુબાજુ ગયા હોય, કદાચ મગર પણ આવી જાય તો એની સાથે બથો બથ લડવું પડે તોય કંઈ વાંધો નથી, નરેન બહુ આનંદ થયો તને આમ ખડતલ જોઈને, ખડતલ એટલે કે મજબૂત, મનીષા પણ મારા પપ્પાને થયો છે એટલો નહીં, મારા પપ્પાને સૌથી વધારે જે આનંદ થયો છે એવો આનંદ તો કદાચ તને નહીં થયો હોય, કારણ કે મારા પિતાજી જાણતા હતા, કારણ કે પિતાજી પોતાની દીકરીના અંદર પડેલી શક્તિથી અજાણ હતા, એટલા માટે અહીંયા એ શબ્દ વપરાયો છે। બસ સ્ટેન્ડ પર એમણે મને ઉચકી લીધી, હું જ્યારે આ કુટુંબને બચાવ્યું અને કુટુંબને બચાવ્યા પછી આ સમાચાર જ્યારે ન્યૂઝ પેપરમાં છપાયા, અને પછી મારા પિતાજી જ્યારે અહીંયા આવ્યા અને હું એમને લેવા ગઈ ત્યારે મને બસ સ્ટેન્ડ ઉપર એમને શું કર્યું માન સન્માન આપવા માટે તેડી લીધી, ઉચકી લીધી। બસ સ્ટેન્ડ શબ્દ છે કે બસ ઊભી રહેવા માટેની જગ્યા, મધ્યમ પદલોપી સમાસ, બધા પેસેન્જરને બતાવી કે જોઈ શકો છો આ મારી એ જ દીકરી છે જે દીકરી ડરતી હતી, ગાંડા માણસની જેમ મોટેથી બબડાટ કર્યો, બૂમો પાડી, બધા ભેગા થઈ ગયા અને એમને પોતાનું ઓડિયન્સ ત્યાં જ બનાવી દીધું। સ્વાભાવિક છે કે કોઈ બાપની દીકરી કે દીકરો કદાચ સારું કાર્ય કોઈ મેડલ જીતીને આવ્યો હોય અને જ્યારે એના પિતાજી એને જે કદાચ કોઈ પણ જગ્યાએ રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેન્ડ હોય કે એરોડ્રોમ હોય ત્યાં લેવા ગયા હોય તો એને માન સન્માન આપવા માટે એને સ્વાભાવિક છે કે અભિનંદન આપે છે, એને બિરદાવે છે, અને આના પિતાજીએ વિરાટ બાબુએ બસ સ્ટેન્ડની અંદર જ પોતાનું ઓડિયન્સ બનાવી દીધું, ઓડિયન્સ એટલે કે પ્રેક્ષકો ઊભા કરી દીધા, ભાષણ કર્યું, અમે સરસ મજાનું ભાષણ કર્યું, એમાં શાસ્ત્રનો પણ હવાલો આપ્યો। અહીંયા જે આ વ્યક્તિ છે એ ફ્રાન્સના ફિલોસોફર હતા,
અને ઘણા બધા આપણે ફ્રેન્ચ પણ કહીએ છીએ, ફ્રાન્સનો લખે અત્યારે ફ્રાન્સ બોલે છે, પહેલાં આવું બોલતા હતા. આપણા ચોપડીની અંદર પણ તમે જોઈ શકો છો પાછળ ફ્રેન્ચ શબ્દ આપ્યો છે. મહાન ફ્રેન્ચ વિચારક ફિલોસોફર એટલે મોટી મોટી સરસ મજાની સમજાય એવી વાતો કરવી, ફિલસૂફી શબ્દ વપરાય છે. તો હવે ત્યાં પ્રશ્ન નીકળી શકે છે કે વિરાટ બાબુએ બસ સ્ટેન્ડ ઉપર પોતાની દીકરીને બિરદાવવા માટે કોનો હવાલો આપ્યો? તો ફ્રેન્ચ ફિલોસોફર સાત્રનો હવાલો એને આપ્યો. એનું ઉદાહરણ આપ્યું, કહ્યું કે કાયર માણસ બહાદુર પણ થઈ શકે, સુકુમાર શક્તિશાળી પણ થઈ શકે. કાયર હોય, ડરપોક હોય એ બહાદુર પણ થઈ શકે છે, સુકુમાર હોય, કોમળ હોય એ ધારે તો શક્તિશાળી છે. એક શેર પણ બોલીએ, અને એના પિતાજી બસ્ટન ઉપર શેર, એટલે શેર એટલે ફારસી કવિતાની એક કડી પંક્તિ જેને કહીએ છીએ પણ બોલ્યા, એ હતો ઇકબાલ. અને પાછો પ્રશ્ન નીકળી શકે છે કે વિરાટ બાપુ બસ સ્ટેન્ડ ઉપર કયા કવિનો શેર બોલ્યા હતા? તો કવિ ઇકબાલનો. ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે ખુદા બંદે સે ખુદ પૂછે બતા તેરી રજા ક્યાં હૈ. તો ત્યાં આપણે પાછું લખી શકીએ છીએ, ખુદી ખો એટલે ખુદ પોતાની જાતને બુલંદ કર, બુલંદ એટલે ભવ્ય. એટલી ભવ્ય કર, એટલી મોટી કર, ઇતના હર તકદીર છે પહેલા. તકદીર એટલે નસીબ, આ ઉર્દુનો શબ્દ છે તકદીર, નસીબ. પોતાની જાતને એટલી ભવ્ય કર કે તારું નસીબ તને પહેલા પૂછે, ખુદા બંદે છે ખુદ પૂછે, ખુદા તને ખુદ પૂછે બતા તેરી રજા ક્યાં કે, રજા એટલે કે મરજી. બોલ તારે શું કરવું છે, તારી મરજી શું છે? ઘણા બધા બેઠા હોય નસીબના આધારે બેસી રહે, આવશે તો થશે, જોયું જશે. નરેન વાહ, હું ત્યાં હાજર હોત તો તારી પ્રશંસા સાંભળીને ધન્ય થઈ જાય. એટલે નરેને કીધું, કદાચ તારા પિતાજીએ તારું જે માન સન્માન કર્યું અને કદાચ હું હાજર હોય તો હું આ દ્રશ્ય જોઈને ધન્ય થઈ જાત. મનીષા અથવા મારા પપ્પાને સીધા દવાખાને લઈ જાત. એટલે કદાચ આ સ્વાભાવિક છે, કોઈ આનંદનો પ્રસંગ આવે ને તો બે પ્રકારના માણસને હૃદય રોગના હુમલા આવે. એક તો હોય ખુશીનો હુમલો આવી જાય, જોઈ ન શકે ને એ અંદરથી આનંદ જીરવી ન શકે ને હુમલો આવી જાય, એક દુઃખના કારણે હુમલો આવી જાય છે. અહીંયા દવાખાનો શબ્દ છે, દવા આપવા માટેનું ખાનું મધ્યમ પદ રૂપી સમાસ. દવા આપવા માટેનું ખાનું આવે સમી જતા એ રડવા લાગ્યા. એ તો અમે સોગંદ દઈને જીભમાં બેસાડી દીધા. પછી એવું કીધું, આવે એટલો બધો ઉત્સાહ હતો એ જોઈને અમે જીભમાં બેસાડી દીધા, નહીં તો છાપા માટે એક બીજા સમાચાર બને. દીકરીના પરાક્રમથી પાગલ બની ગયેલા પિતા. આ દ્રશ્ય જોઈને તો કોકને એવું લાગતું હતું કે ભાઈ આ એક દીકરીના પિતા શું કરી ગયા છે, તો કે પાગલ બની ગયા છે. પણ એટલા માટે એમનો આવેશ ઉત્સાહ એટલો બધો હતો કે એમને જીભમાં બેસાડી દીધા, અને એમનો આનંદ ખરેખર તો પોતે ખોટા પડ્યા તેનો હતો. હવે અત્યારે કેનો એમને આનંદ હતો કે જે તે સમયે વિરાટભાઈએ પોતાની દીકરી મનીષાને એવું કહ્યું હતું કે તું ડરપોક છે, તું એક ગરોળનું બચ્ચું પકડી લાવ તો તારા લગ્ન નરેન સાથે કરાવ. એ વાતને સમજીને આજે એવું થયું હતું કે મેં મારી દીકરીની અંદર જે શક્તિ પડી છે
એ જાણી ન શક્યો, પીછાણી ન શક્યો, એનો આનંદ એમને ડબલ હતો. નરેન કઈ બાબતે મનીષા? કે આજે ગરોરીથી ડરનારને વિશે ડરે આવ્યા છે. પપ્પા મોતેથી કહેતા હતા, સાંભળો હે મુસાફરો, દુનિયાથી થાકેલા લોકો સાંભળો માણસ માટે કશું અશક્ય નથી. અને સ્વાભાવિક છે, માણસ માટે કશું પણ અશક્ય હોતું નથી. બસ ખુદ બંદે છે, ખુદ પૂછે, ખુદા બંદે છે, ખુદ પૂછે, બતા તેરી મરજી ક્યાં હે. પોતાની જાતને પૂછો હું શું કરી શકું છું. ત્યારે આપણે જૈનમાં હતા ને, ત્યારે બંધ મુઠ્ઠી લઈને લઈ જૈનમાં હતા, ત્યારે કોઈ સપના નહોતા. કોઈ પાટીઓ લઈને જૈનમાં હતા, એ પાટિયાની અંદર ડિઝાઇનો કરવી, લીટા કરવા, એ આપણા ઉપર આધાર છે. પણ ઓલાને જેવું છે કે આ ગુજરાતીમાં એ કહેવાય છે, હું પિતા તરીકે એવું સ્વીકારતો હોય, મેં જે ભોગવું છે ને મારા દીકરા ન ભોગવે. એ સ્વાભાવિક છે, વર્ષોથી આ પરંપરા ચાલતી આવી છે, મેં બહુ ભોગવ્યું છે ને મારા દીકરો એ ન ભોગવે. એટલે એ ન ભોગવા માટે એટલે આપણા દીકરાઓને આપણે કેવા કરી દીધા છે, આળસું કરી દીધા છે. એની અંદર કાંઈક તો પરાક્રમ પડ્યું જ હોય. દરેક વ્યક્તિની અંદર કોઈ ને કોઈ શક્તિ છુપાયેલી હોય છે, એને ઘસવી પડે. ઘસો ને ઓલા જેવી બુઠ્ઠી તલવાર, તલવાર જ્ઞાનમાં રાખો તો બુઠ્ઠું થઈ જાય. એમ બુદ્ધિ એવી છે, બુદ્ધિને વાપરો નહીં ને તો એની ઉપર કાટ ચડી જાય, એને ઘસવી પડે. તમે આકાશના તારા સુધી પહોંચી શકે છે અને ગમે ત્યાં પહોંચી શકે છે. હું કહીશ કે આકાશના તારાને ફૂલીની જેમ વીણી પણ શકે છે. પપ્પા શિકારી હતા, હવે વાત કરે છે મનીષા નરેનને. એકવાર મમ્મીને સાથે લઈ ગયા, એની ઈચ્છા નહોતી, મમ્મીની ઈચ્છા નહોતી, પણ એમ છતાં પપ્પા સાથે લઈ ગયા. આજ્ઞા માની ગઈ, સ્વાભાવિક છે, પત્ની હોય, પતિ કંઈ કહે તો માને. માચડા પર હોવા છતાં નીચે વાઘની છલાંગ જોઈને એ ચીસ પડે. પિતાજી શિકાર કરવા ગયા અને માચડા ઉપર બેઠા હતા અને નીચે વાળે વાઘે એવી ત્રાળ પાડી અને એ ચીસ પાડી. એ પછી હૃદયના ધબકારાનું દર્દ કોઈ ઉપાય દૂર ન થયું. બસ ત્યારથી જ મમ્મીને હૃદયનું દુખાવાની શરૂઆત, એટલે પહેલો હુમલો આવ્યો. આજે મમ્મી જીવતી હોત તો આ સમાચાર વાંચીને કદાચ ધબકારા કાયમ માટે સમી ગયા. સારસ, ધબકારા કાયમ માટે સમી ગયો એટલે કે ધબકારા કાયમ માટે બંધ થઈ ગયા. નરેન તું તો સાહસમાં મારાથી પણ આગળ નીકળી ગઈ. નરેને પછી એને વખાણ કરતાં કીધું કે મનીષા, હું તો ખાલી ફોરેસ્ટ ઓફિસર છું, પણ તું તો મારા કરતાં પણ આગળ નીકળી ગઈ. નિર્ભય થતાં જ તું પ્રેમ સ્વરૂપ બની ગઈ, નિર્ભય ભય વગરની. જેની અંદર કોઈ ભય નથી તેવો તો એ થાય છે ગૃહોદી સમાસ. જેનામાં કોઈ ભય નથી તે એવો, અને સર્વ આત્મભાવે એક ભયંકર પ્રાણીના પંજા. એ પાછું એક સમાજ છે ભયંકર. તો ભય એટલે કે ભય, અને કર એટલે કે પેદા કરનાર, ભય પેદા કરનાર. પાછળ જોઈ શકો તો આવો કોઈ શબ્દ એવો છે, તો જે શબ્દને વિગ્રહ કરતી વખતે પાછળ નાર, કાર, તાર એવા શબ્દ આવતા હોય ત્યારે હંમેશા તે ઉપપદ સમાસ કહેવાય છે. એ હિંસક નથી, હવે તો મારો રોજનો અનુભવ છે. આ પ્રકૃતિ માતા છે, વરદાત્રી, વરદાન આપનાર. માણસો કેમ ભૂલી જાય છે કે આ તો પ્રકૃતિ છે, એની અંદર તો જીવ જંતુ તો બધું હોય છે. દૂરથી અવાજ આવે છે, શી ઇઝ ધ ગ્રેટર ધેન મી બીકોઝ શી ઇઝ ધ માય ડોટર. ત્યાં જ વિરાટભાઈ એને દીકરીના વખાણ કરતા બોલે છે, નરેન મનીષા કોનો અવાજ છે? મારા પિતાજીનો. હા, એ મારાથી પણ મહાન છે, સાક્ષાત શક્તિ છે, એ સિંહ પર સવાર કરે એવી છે. પછી વિષ્ણુ શું બજુ? અહીંયા સ્ત્રી સશક્તિકરણની વાત કરી છે કે મારી દીકરીને હું જે જાણતો હતો એના કરતાં એ વધારે શક્તિશાળી નીકળી છે.
મનીષા હસી પડતા, આ તો પપ્પા બીજું કોણ, સાચે જ એમનું ચચકી ગયું છે, મારું આ રોગ જોઈને સાચે જ એ પાગલ થાય, ચચકી જવું એટલે પાગલ બની જવું. હકીકતમાં દીકરી આ કયા અર્થમાં વાપરે છે બહુ વિચારવા જેવું છો. નહીં કોઈ કંઈ દીકરી એમ પોતાના પિતાને એમ ન કહે કે મારા પિતાજીને ચસકી ગયું છે, પણ અહીંયા ઉત્સાહના ભાવની વાત કરી છે. આ વિશ્વમાં સૌથી સુખી માણસ હું છું, ઈશ્વરની ઈચ્છા હોય તો. પાસેથી હું આખો પર્વત ખરીદી લઉં, વિરાટ નો નેવર, હું કંઈ યુધિષ્ઠિર નથી. યુધિષ્ઠિર જે યુદ્ધમાં સ્થિર ઊભો છે તે એવો. સજ્જનોને ઓળખો છો? સજ્જન સંધિ સુધી પડે, જ્યારે બે જ એક સાથે જોડાયેલા હોય ત્યારે પેલો જ છે એનો ત થઈ જાય, એટલે થઈ જાય સત વત્તા જન. નરેન નમસ્તે, મુરબ્બી વધારો, મુરબ્બી એટલે કે વડીલ. વિરાટ નમસ્તે યંગ મેન. આનંદ પપ્પા આ નરેન્દ્ર કુમાર છે, આબુના ફોરેસ્ટ ઓફિસર, જેમની આગળ તમે એકવાર ખોટું બોલેલા. વિરાટ એટલે વિરાટભાઈ કહે છે. ઓહો, આ પેલો કવિ જે મનીષા પર કવિતા લખતો હતો. તો અહીંયા એક પ્રશ્ન છે કે નરેન કોના ઉપર કવિતા લખતો હતો? કે તો મનીષા ઉપર. નરેન હવે કોઈના પર કવિતા લખતો નથી, જ્યારે શરૂઆત હતી અને અમારા બંને વચ્ચે જ્યારે સંબંધ હતો ત્યારે કવિતા લખતો હતો, અત્યારે કોઈ પણ પ્રકારની કવિતા લખતો નથી. વિરાટભાઈ તો હવે એના ઉપર ન લખતો, તો કે મારા ઉપર લખ, હું આજે સૌથી સુખી છું, હું એટલો બધો સુખી છું કે મારી દીકરીનું આ રૂપ જે હું આનંદ પામ્યો છું. મોસ્ટ હેપી મેન ઇન ધ યુનિવર્સ, આ જગતની અંદર કદાચ કોઈ સુખી માણસ હોય તો એ હું છું. તું મારી ઉપર એક નહીં પણ કેટલી, તો કે બે કવિતા લખ. આપણે ગુજરાતીમાં પાછું જોડકા જોડો, એની અંદર કોણ વાક્ય બોલે છે એ પણ પૂછાય છે, કવિ પૂછાય છે, સાહિત્ય પ્રકાર પૂછાય છે, સંદર્ભ સાહિત્ય પૂછાય છે, પણ આ વાક્ય કોણ બોલ્યું એ પણ પૂછાય છે. એટલે ત્યાં પણ પૂછી શકાય કે મારી ઉપર બે કવિતા લખ, આ કોણ બોલે છે? તો કે વિરાટભાઈ બોલે છે. અને નરેને કીધું, ભાઈ દુઃખી માણસ સુખી ઉપર લખે ને તો સાચો અર્થ ભાગ્ય જ પ્રગટ થાય. હું દુઃખી છું, શું કામ? તો કે મને મનીષા નથી મળી. અને તમે સુખી છો, શું કામ? તો તમે તમારી દીકરીને ઓળખી શક્યા છો. વિરાટભાઈ તને શું છે દુઃખભાઈ? આ મારી પરી જેવી નાજુક છોકરી તારું નામ રટીને તપ કરતી હતી અને એક પછી એક શિખર જીતતી રહી, ને તું તારી જાતને દુઃખી શું કામ માનસ? એટલે વિરાટભાઈએ કીધું, તું દુઃખી શું કામ થાય? અત્યાર સુધી મનીષાએ માત્ર ને માત્ર તારું જ નામનું રટણ કર્યું છે, તારા તને જ મેળવવા માટે તપ કર્યું છે, તારે દુઃખી થવાની જરૂરિયાત છે નહીં. આનંદ પપ્પા આ હવે બંનેનો દુઃખ દૂર કરવાનો ઉપાય છે. વિરાટભાઈ શું મનીષા, આ તારો તોફાનીભાઈ સાચું કહે છે? તારું મૌન સંમતિ સૂચવે છે, સંમતિ એટલે સૂચવે એટલે કે રજા આપે છે. એટલે વિરાટભાઈ કીધું મનીષાને કે તારું મૌન એવું સૂચવે છે કે તારા અને નરેન હવે લગ્ન થવા જરૂરી છે. અલ્યા છોકરાઓ તેની મીઠાઈ લાવો. અહીંયા તમે જોઈ શકો છો મીઠાઈની અંદર આઈ પ્રત્યેક છે, એટલે આ પર પ્રત્યેક કહેવાય. મીઠાઈ ગડાઈ ચડાઈ જે શબ્દની પાછળ આઈ પ્રત્યય હોય તેને પર પ્રત્યય કહેવાય. મનીષા પણ પપ્પા પાંચ પાંચ વર્ષ સુધી કોઈને યાદ રાખી શકે? મનીષાએ કીધું, પણ પપ્પા પાંચ પાંચ વર્ષ થઈ ગયા, કોઈ કોઈને યાદ રાખી શકે? વિરાટ હજુ ક્યાં પાંચ વર્ષ પૂરા થયા છે, એમાં હજુ છ મહિના બાકી છે, હજુ તો સાડા ચાર વર્ષ જ થયા છે.
પહેલાં તો હું તમને બંનેને શું કરીશ તો કે પરણાવી દઈશ. સંબંધ થયો, વિચ્છેદ થયો અને મનીષાના સશક્તિકરણના કારણે પાછું બંનેનું મિલન થાય છે. નરેનભાઈ એની ઉતાવળ નથી, મનીષા મનમાં હસતી હતી. જો પ્રેમ કોઈ મુદતી વસ્તુ હોત તો અમે આમ શિખરો ભણી ગતિ કરી ન હોત. રહેવા દે આમ, પ્રેમ કોઈ ક્યારેય મુદતી વસ્તુ નથી, કોઈ મુદત નથી માંગતી. સાચો પ્રેમ હોય ને તો 5 વર્ષ 10 વર્ષ પછી પણ એ પારંગત થાય છે, એ અહીંયા એ કહેવા માંગે છે. મનીષા જોરથી બોલવાની જરૂરિયાત નથી, હું શિબિર પૂરી કરીશ પછી અમે થોડા દિવસ સાથે હરી ફરશું, જૂનો સમય તાજો કરીશું. આટલા વર્ષો પછી 4.5 વર્ષ પછી મિલા છે. પાછો એક પ્રશ્ન પૂછી શકે કે નરેન અને મનીષાનું બંનેનું મિલન કેટલા વર્ષ પછી થાય છે? તો 4.5 વર્ષ પછી થાય છે. કનો સલોની આ ધીરજ આપણે રાખી શકીશું? આપણે તો નક્કી હતું કે સલોની માત્ર મીઠાઈ ખાવાનું નક્કી કર્યું. આપણે તો આ શિબિરમાં સાહસ શીખવા આવ્યા છીએ, દુઃસાહસની, ખરું ને દાદાજી? વિરાટભાઈ યસ, ધેર ઇઝ ધ પોઈન્ટ. બરોબર, તો જે કહે છે એ સાચી વસ્તુ છે, સાચી બાબત છે. મારી દીકરી તમને બધું બરોબર શીખવી રહી છે, મારી દીકરી તમને બધું સમજાવી દીધું છે, શીખવી દીધું છે. મારા આશીર્વાદ છે તમે લોકો બહાદુર જ નહીં પણ બુદ્ધિશાળી પણ બનશો. આપણે આશીર્વાદ યાદ રાખશું જોડણી માટે. ઘણા બધા લોકો આશીર્વાદ આમ પણ લખે છે, ક્યાંય દૂર છે, ઘણા આમ પણ લખે છે. તો આનો મતલબ શું થાય છે? આનો ઉચ્ચારણ ન છે તો આ ર બોલતા હોય તો હંમેશા ઉપરનો જ્યારે ચંદ્રકાર હોય તો એની અંદર ઉચ્ચારણ ર પહેલાં લેવું, તો આવું થાય, તો આવું થાય. આર સિવાય આ થઈ જાય, શું થઈ જાય? તો ખાસ આશીર્વાદ શબ્દ સો પછી ર નો ઉચ્ચારણ છે એટલે આપણી આ જોડણી છે સાચી છે. આ શિર ર અહીંયા બોલાય છે આશીર્વાદ. નહીં પછી એનું ચંદ્રકાર આગળ થઈ જાય ને તો આશીર્વાદ થઈ જાય. લો મીઠાઈ આશીર્વાદના ભાગરૂપે ખાઓ અને ખવડાવો, ગાઓ અને ગવડાવો. તમારા ભવિષ્યમાં પ્રેમ સૌર્ય અંકિત ધજ ફરકાવો. એટલે તમારું જે બંનેનું ભવિષ્ય છે એની અંદર પ્રેમનું સૌર્ય, પ્રેમ સૌર્ય, પ્રેમનું સૌર્ય તત્પુરુષ સમાસ છે, અંકિત ધ્વજ લહેરાવો. બંને સુખીથી સંપન્ન રહેજો અને બંને પોતાનું જીવન સુખેથી આગળ વધારો. અને પછી પોતાના પિતા બંને માટે એક સરસ મજાનું ગીત ગાય છે. ધ્વજ પ્રકાશ છે, જરરર કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત. તો આમ આપણો આ પાઠ 4 પૂર્ણ થાય છે. પાછળ સ્વાધ્યાયની અંદર તમે જો વારંવાર આવી ગયું છે, કોને હુમલામાંથી બચાવ્યા હતા સોરઠી કુટુંબને? તો કે રીસના હુમલામાંથી. નરેને કઈ તાલીમ લીધી હતી? તો કે વન સંરક્ષણની, જેને આપણે ઇંગ્લિશમાં ફોરેસ્ટ ઓફિસર કહીએ છીએ. રીસ માણસને જોઈને શું કરે છે? તો કે હુમલો કરે છે. તો કેવી? તો કે જનૂનથી. નરેન લગ્નના માંગા પાછા માટે ખેલવતો હતો, કારણ કે નરેન મનીષાને પસંદ કરતો હતો, એના ઉપર કવિતા લખતો હતો માટે. તો અહીંયા પાઠની અંતે તો એટલું શીખવા મળ્યા છે કે નારી સુંદરીમાંથી શક્તિ પણ બની શકે. એક આપણે એ જ જોયું, સશક્તિકરણ છે, 3 સશક્તિકરણની વાત કરી. સાચો અને નિસ્વાર્થ જ્યારે પ્રેમ હોય છે હંમેશા ઉધ્વ ગતિ પામે છે, એટલે ઉપર ચડે છે અને એ વ્યક્તિને મુક્ત અને વિશાળ બનાવે છે. તો અહીંયા આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.